here, I request all of the guests to enlight the lamp and inaugurate the function. Thank you.
side. I request honorable principal only. Narayan Rampai, I again request him. Next, Professor P.N. Patel, I request him to honor Hasmukhbhai Godawala, Sir Sitanbhai Godawala again. Very well. I request Mehubhai Shah to Sasikanbhai Godawala. Welcome Sasikanbhai. Hi, yeah. So, Sridevbhai Trivedi, please. So, I request Chawda sir to welcome Chawda sir. K.N. Chawda, Dr. K.N. Chawda. B.T. Thank you. So friends, you know that our head of the institution and very leading personality, Dr. K.N. Chawda sir, who is the ex-member of syndicate, I request him to give a welcome speech. अंतर कॉलेज स्पर्धा प्रसंगे उपस्थित एवं आदरणीय लायन श्रीदेव त्रिवेदी जी, आदरणीय लायन धनवंत भाई पंड्या जी, आदरणीय लायन योगेश भाई देसाई जी, आदरणीय लायन नरेश भाई रंपट जी, आदरणीय लायन हसमुख भाई गोडावला जी, आदरणीय लायन शशिकांत भाई गोडावला जी, अमारा साथी निर्णायक मित्रों पटेल उर्वशी बेन अने भाई श्री नीरज भाई कंसारा जी, आज अमरो आ जहाँ तमें जे जगह पर अमे कार्यक्रम करीए छे एमांथी आ वखते जाणी जोईने बहार निकळवानो प्रयास कर्यो छे, कारण के हुं एवुं मानुं छुं के त्यां जे आइसोलेटेड झोन छे ए झोननुं इन्फ्रास्ट्रक्चर तो सारुं छे, एमां कंई प्रश्न छे जे પણ પેપર જઈએ અને ત્યાં બીજો વ્યવસ્થિત ચાલે તો તે સાચું કહેવાય, એટલે જાણી જોઈને આજે એ સ્ટ્રક્ચરને બીજે ક્યાંય યુઝ કરવાનો પ્રયત્ન કર્યો અને જાણી જોઈને વર્ગખંડમાં જઈને આ પ્રવૃત્તિ કરવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે વિદ્યાર્થીને ઘણી વાર ખબર હોતી જ નથી કે ખરેખર કઈ કઈ પ્રવૃત્તિ કોલેજમાં ચાલે છે. 3500 વિદ્યાર્થી માંડ જે પેલા 60-70 વિદ્યાર્થી ભાગ લેતા હોય રોજ, એ 60-70ને એમ કે ભાઈ કોલેજમાં મારે ભાગ લેવાનો, બાકીના 3500 લેતા એવું લાગે કે મારે કોઈ પ્રમાણે ગુજરાતીમાં કે કેમ દાયે એના ઋતક મળે જ નહીં, 3500 ખાલી ગેર સાથે સંભળ કે ગેર પડે એટલે આવે, ગેર પડે એટલે જાય, એવું નહીં ચાલે. મૂળ વાતમાં એ પૂરી કરી. બીજી વાત છે કે આજે જે પ્રવૃત્તિ છે એ એવી પહેલી વાર પ્રયોગ છે અધ્યાપકશ્રીઓને, રોજ અધ્યાપકશ્રી તમને પ્રોત્સાહન આપે, આજે તમારો વારો છે અધ્યાપકશ્રીને પ્રોત્સાહન આપવાનો, બરાબર છે. આ બે પ્રયાસ છે મૂળ વાતને ફરી વાર પુનઃ વધારે સમય નહીં લેતા તમારા અધ્યાપકશ્રીઓને પ્રોત્સાહિત કરવાના છે અને એ વર્ગખંડમાં જ શક્ય બને, જેમાં આઇસોલેટેડ જોનમાં શક્ય નહીં બને. પુનઃ સર્વનો આભાર અને હું ભાઈ શ્રી ગિરીશભાઈ રાણા સાહેબને વિનંતી કરીશ કે નરેશભાઈ બ્રહ્મભટ્ટજીને આભાર પત્ર વ્યક્ત કરે શ્રી ડૉક્ટર ગિરીશભાઈ રાણા સાહેબ, અને શ્રી વિજય ત્રિવેદી સાહેબને અન્ય આભાર પત્ર અર્પણ કરે. સાહેબ આભાર. એ બાજુ છે શશિકાંતભાઈ ગોડાવાલાજી, એમને પણ આભાર પત્ર એનાયત કરેલું નથી. શ્રી હસમુખભાઈ ગોડાવાલાજી જે છે એમને પણ હસમુખભાઈ ગોડાવાલાજીને પણ અર્પણ કરાવી નથી. શ્રી યોગેશભાઈ દેસાઈ સાહેબને પણ અમરોલી પરિવાર પર આભાર પત્ર વિનંતી કરે. પુનઃ સર્વ આભાર. સો આઈ એમ વેરી થેન્કફુલ ટુ અવર ઓનરેબલ પ્રિન્સિપલ ડોક્ટર કે.એન. ચાવડા regarding welcoming all the guests. Now, very important, without judges, we are not able to assist the competition. So I request our colleague, Savaliya ji, to introduce the judges. Welcome, good morning friends. So, aaj spardha ma, બે નિર્ણાયકમાં પ્રથમ છે પટેલ ઉર્વશીબેન છે કે તેઓ એમએમ શાહ અમરોલી સ્કૂલમાં ફરજ બજાવે છે અને તે ઘણી બધી વક્તૃત્વ સ્પર્ધાઓમાં
निर्णायक तरीके की फरज बजाई चुक्या है। बीजा है नीरज भाई कंसार के जो आ कॉलेज भूतपूर्व विद्यार्थी थे और घनी बड़ी वक्तृता स्पर्धाओं में भाग लई आ कॉलेज बहुमान बताया। थैंक यू। मुझे मेरे ख्याल से एक जजेस का ही इंट्रोडक्शन करवाया गया। सो आई रिक्वेस्ट उर्वशी मैन टू स्टैंड अप एंड काइंडली गिव द इंट्रोडक्शन एंड गिव द इंट्रोडक्शन प्लीज प्लीज। ये मैडम जो है वो स्कूल में प्रिंसिपल है। शी इज एम एन इन ऑल। वो रह गया था। थैंक यू मैडम। सिना I request Honorable Chapra sir, all our judges, Neeraj bhai Kansara first of all. And second would be Urvashi then. Thank you sir, again Urvashi then. So nice of me. Thank you for the dignitaries. Now, there are some rules regarding the competition. कोई भी स्पर्धा होती है तो उसके नियम होते हैं। उसमें नियम बहुत ज्यादा नहीं है। 5 मिनट का मैक्सिमम समय दिया गया है। मैं पार्टिसिपेंट को बोलना चाहता हूँ। और आफ्टर ऑल यू आर विसेट प्रोफेसर्स एंड लेक्चरर्स, सो आई डोंट हैव टू क्लियर अबाउट इट। द लास्ट डिसीजन इज टेकन बाय द जजेस। तो भाषा प्रोनाउंसिएशन वगैरह का ध्यान रखना है हमें, इंक्लूडिंग माई सेल्फ। सो दीज आर द रूल्स। थोड़े से विद्यार्थी में जो बैठा है ना, थोड़ा ध्यान दे, अच्छा सुनने के लिए मिलने वाला है। 5 मिनट में ज्यादा सुनना है। यहाँ पे 45 मिनट्स नहीं है, वो चिंता करना नहीं ज्यादा। 1, 2, 3, 4 5 से 6 लोग ज्यादा बोलने वाले ज्यादा नहीं है। 30 मिनट का समय है तुम्हारे पास सुनने के लिए। वो 300 मिनट के जितना आ जाएगा, टेंशन ले लेगा नहीं। ओके, थैंक यू वेरी मच ऑल द। अभी हम ये सभी के प्रतिनिधि के तौर पर मैं योगेश भाई को विनती करूंगा कि थोड़ा सा मैं मार्गदर्शन करें। लायंस के लोग हमारे यहाँ आते हैं। लायंस इज अ वेरी रेपुटेड इंस्टीट्यूट एंड वी शुड हैव टू हियर देम। मैं विनती करूंगा योगेश भाई को। थैंक यू राणा साहब। વિદ્યાર્થીઓના ચહેરા પર જે ખુશી જોવા મળે છે એનું કારણ જુદું છે। આજે અબ આયા પહાડ, અબ આયા ઊંટ પહાડ કે નીચે, એટલે આગળ બેઠા છે જે કોમ્પિટિટર્સ, એ લોકો ટેન્શનમાં છે ને તમે આનંદમાં છો। ચલો સારી વાત છે। આ એક નવો પ્રયોગ આ કોલેજે જે શરૂઆત કરી છે એ ખરેખર સરાહનીય છે। મારે તમને એક વાત કહેવાની છે। ચાવડા સાહેબે તમને શરૂઆતમાં કહ્યું કે 3,500 વિદ્યાર્થીઓ પૈકી કેટલા ફક્ત વહેલી રાહ જોઈ છે, ક્યારે બેલ વાગે અમે આવીએ, ક્યારે બેલ વાગે અમે જતા રહીએ। આપના જેવા બહુ ઓછા અહીંયા બેઠેલા ને ઇન્ટરેસ્ટ હશે ઇતર પ્રવૃત્તિઓમાં, ને ઇતર પ્રવૃત્તિઓનું શું મહત્વ છે। કદાચ આપને હમણાં એવું લાગતું હશે જબરજસ્તી તમને બેસાડ્યા છીએ, પરંતુ આપ જ્યારે અમારી જેમ કોલેજમાંથી બહાર નીકળશો ત્યારે તમને એનું મહત્વ સમજાશે। એટલે આ જે કંઈ પ્રવૃત્તિઓ આ કોલેજમાં કરતા આવ્યા છે એ ખરેખર તમારે માણવાની છે અને ભાગ લેવાનો છે। બહાર બેઠા બેઠા દરિયાને જોશો, એની મજા નથી ડૂબકી લગાવશો તો એનો ખરો આનંદ આવશે। અને મારે તમને એક વાત કરવાની છે, ઘણીવાર તમે એક એવા સ્ટેજ પર છો હમણાં જિંદગીના કે તમને ઘણીવાર બધા સલાહ આપતા હોય છે, ઘરમાં મા બાપો, મિત્રો, કોલેજમાં આવતો આપના પ્રોફેસરો, પ્રિન્સિપલ્સ, અલગ અલગ રીતે અલગ અલગ સ્ટેજ પર તમને સલાહો, સૂચનો, માર્ગદર્શન તમને આપતા હશે। ઘણીવાર તમને એવું થતું હશે કે મારે કોની સલાહ માનવી, શું કરવું, કંઈ એવો અસમય ચશ્મા તમે આવી જતા હશો। તો આના પરથી મને એક વાર્તા, નાની મસ્તી વાર્તા તમને વાત યાદ આવી જ આના પરથી। તો કેટલા તો ઉંદરો રસ્તામાંથી પસાર થઈ રહ્યા હતા અને એક કૂવો આવ્યો, એ કૂવો
માં બધા ઉંદર પડી ગયા. હવે કેટલાક ઉંદર બહાર રહી ગયા, કેટલાક ઉંદર પડી ગયા. હવે જે ઉંદરો અંદર કૂવામાં પડી ગયા હતા એ લોકોએ ઉપર આવવા માટે પોતાનું સ્વરૂપ કરી બહુ પ્રયત્નો કર્યા, અને જે બહાર ઉંદરો જે હતા એ લોકોએ શરૂઆતમાં એ લોકોને એવું કીધું કૂદકા મારો કૂદકા મારો, પછી એ લોકોએ એવું કીધું કે નહીં કૂદકા મારવાનું બંધ કરી દો, તમારા ઉપર આવશે નહીં. એમ કરતા કરતા એ લોકોએ નેગેટિવ એની પર બધા ઇન્સ્ટ્રક્શન શરૂ કરી. પણ એમાંથી જ્યારે થાકીને ગોલપત થઈ ગયો ઉંદરો, પણ એમાંથી એક ઉંદર એવો હતો એને તા પ્રયત્નો ચાલુ ચાલુ રાખ્યા અને એ ઉપર આવવામાં સફળ થઈ ગયો. બાકીના ઉંદરો મરી ગયા. જે ઉંદર ઉપર આવી ગયો હતો તો એને બધાએ પૂછ્યું કે ભાઈ તું કેમ તો ઉપર આવ્યો, બાકીના બધા તો અંદર નીચે રહી ગયા. અમે તમને બધા નહીં કહેતા હતા કે ઉંદરો કંઈ સાંભળી શકતો નહીં, કે ઉંદર બહેરો હતો એકચ્યુઅલી. એટલે બહેરો ઉંદર હતો એટલે જે નેગેટિવ જે ઇન્સ્ટ્રક્શન એને મળતી હતી એને સાંભળી નહીં, પણ એને એના આંતરિક જે પ્રયત્નો હતા એ પ્રયત્નો ચાલુ રાખ્યા અને એ ઉપર બહાર આવવામાં સફળ થયો. તો જિંદગીનું પણ આવું છે. તમે જે સ્ટેજ પર બેઠા છો એમાં તમને પણ એવા ઘણા નેગેટિવ્સ એવા ઇન્સ્ટ્રક્શન મળશે, પરંતુ એ નિર્ણય તમારે કરવાનો છે. જે નેગેટિવ ઇન્સ્ટ્રક્શન કે સૂચનો કે જેવા જે મળે એને તમારે કાન બંધ કરી દેવાના, એ સાંભળવાના નહીં, તો જ તમે જિંદગીમાં સફળ થશો. બસ આ જેવો હેતુ છે. અને તમે ખૂબ સફળ થાઓ, ખૂબ આગળ વધો, આ કોમ્પિટિશન તમે માણો અને કોલેજ લાઈફને એન્જોય કરો. બસ એ જ અમારી શુભેચ્છા. થેન્ક યુ. વેરી નાઇસલી ઇન્ટરપ્રિટેડ. સેલ્ફ ઇન્સેપ્શન, અંતરાત્મા કી આવાજ આપકો કભી આતી નહીં, ઉંદર કે જૈસા રહેગા તો જલ્દી જલ્દી આવાજ આવેગી. થેન્ક યુ વેરી મચ સર, અ વેરી ગુડ એક્ઝામ્પલ યુ હેવ ટેકન. સો આઈ એમ વેરી થેન્કફુલ ઓલ ઓફ ધ ગેસ્ટ ટુડે બીકોઝ દે આર વેરી બિઝી. ઉસકે પહેલે થોડા સા હમારે વાઇસ ચેરમેન ઓર હમારે મિત્ર પ્રોફેસર બી એન પટેલ કો ઇનોગ્રેશન કા વર્ડ ઓફ થેન્ક્સ કરને કે લિયે બતાઉંગા. પ્રોફેસર બી એન પટેલ. અમરોલી કોલેજ એટલે મલ્ટીપ્લેક્સ થિયેટર. થિયેટરમાં એક સાથે ચાર ફિલ્મો ચાલતી હોય, સેમ વે સ્પોર્ટ કોમ્પ્લેક્સ થી નીચે સુધી બિલકુલ આજે બધા જ પ્રોગ્રામ ચાલે છે. અને ચાવડા સાહેબ એટલે જાદુગર, કે અમે કોઈ જાદુગર કઈ નક્કી નહીં. આજે અમારો મારો કહ્યો છે અને આજે તમને બહુ મજા આવવાની છે સ્ટુડન્ટને. થેન્ક્સ ટુ લાયન્સ ક્લબ, થેન્ક્સ ટુ જજીસ, અમારા પ્રોગ્રામ ઓફિસર અને અમારા લીડર ગિરીશભાઈ રાણા સાહેબ, અમારા કલીગ્સ કમલેશભાઈ અને બધા, અને આપ સૌ, આપ સૌનો આભાર. થેન્ક યુ. થેન્ક યુ ઓલ ઓફ યુ સર. પ્લીઝ કોમ્પિટિશનની શરૂઆત મેં કરને જા રહા હું યે લોગ જાને કે બાદ એક બાર થેન્ક યુ ફોર યુ. થેન્ક યુ સર. આજે સ્પર્ધાની શરૂઆત હમ લોગ કરને જા રહે હૈ. પહેલે મેં ઇન્વાઇટ કરૂંગા પ્રોફેસર અનિલા પિલ્લાઈ. અનિલા પિલ્લાઈ જજેસ કો મેં ધ્યાન દેના ચાહૂંગા દેને કે લિયે. હા જી, બિના માંગે સબ કુછ દે દિયા, ઉપર નીચે જમીન ઓર ઉપર આસમાન. फिर मैंने प्रभु को पूछा कि प्रभु तूने सब कुछ दे दिया मेरे मुझे, तो मेरे को जीने के लिए क्या दिया? प्रभु ने बोला जीने के लिए ये सबको हंसाने का मेरे को एक मार्गदर्शन दे दिया. એટલે આ સરસ જગ્યા અને કોલેજમાં સાહેબ જેવડા ચાવડા સાહેબને અમને વારંવાર બોલાવે છે. Is that it is just theoretical, because a product would be just according to its brand, according to its advertisements, according to the way the customer's perception over the company, branding, packaging, reviews, prices, all these are matter of consideration for a matter to be popular.
I just happened to cross on an article which was written in Forbes that Microsoft operating system is widespread and is very popular. The reason is because it's the choice of the consumers. Now my question is, do we think that when we go to buy a laptop or a PC, do we actually see what kind of operating system does it have? I don't really think so. Until and unless we have an IT professional or a computer expert, we don't actually see what kind of operating system is being provided. So that means when an Apple system is being bought, the same is with the Android phones as well. So when we buy an Apple laptop, it will have an Apple operating system. For them, it is the best. If an employee is given a laptop from his company, the company would be providing an operating system which is more to its compatible way. And that, because that is the best for them. And if we go to buy a Dell laptop, they will have an operating system which is more famous according to them and which is according to their nominations. For them, that's the best. Now, I use the word best, but I didn't say it is secure, its reliability, or its user interface. An IT expert would definitely try to make ourselves user-friendly to whatever operating system we have. I'm not a Microsoft hater, but what I'm trying to tell is it's not just because of the consumer's choice. Rather, it is because it is having number of market share in it. I agree that Microsoft is one of an operating system which is very much compatible to almost all the devices we've come across. But that doesn't mean it's the customer choice, because customers would hardly think about what kind of product we have in that laptop. Or even, we don't even check what kind of operating system we have in our Android phones. So that is it. That doesn't mean even that popularity can never be valued on market share, or that is not the quality. Quality is not only a criteria for popularity, that is what I'm trying to explain. For example, a matter can be a product or an idea or anything can be popular on the basis of its quality, no doubt, and it's very sure. At the same time, it can be popular because it has good marketing strategy. Or rather, it can even be popular because it has no competition. For example, Colgate. Colgate doesn't have it. It was a time when the villagers never used to go for asking toothpaste. They will ask for Colgate. And even if the shopkeeper gives them Pepsodent, it's okay for them. Because it was a brand and all that. And it was having no competition. Same is with movies. Movies reviews are all according to the number of amount paid by the people. But numbers cannot rate whether the people who pay for that movie really like it or not. That's not a barometer to check. Ultimately, what I'm trying to tell you is any movies also cannot show. But yes, it can be popular. Why? Because it has huge brand, it has good production house, it has huge star cast. But the story, but the content, about the quality, we cannot measure according to that. That means just, I'm trying to tell you people is, popularity cannot only be because of quality, it can have several other reasons. What we have to check is, a matter is popular, no doubt, but what we have to understand is whether it is popular because of its quality or not before getting into it. And I would like to end my speech with a quote of Bernard Bond that, glory, fame is not a glory. Virtue is the goal, and fame only can be a messenger to help for the coming up of the goal. Thank you. Thanks a lot, Ms. Pillai. Now I request Geeta Bhargava, yes, from RBP Commerce College, Bharathana, Vesu. Haan, Vesu College mein. मैडम एज अ प्रोफेसर है. एक मिनट में चाहता हूँ मैं. सो नाउ आई रिक्वेस्ट बारह मैडम टू गो फॉर द इलोकेशन कॉम्पिटिशन टॉपिक के नाम. મારા વિષયની સમય મર્યાદાને ધ્યાનમાં રાખતા પહેલા અને એને યોગ્ય રીતે ન્યાય આપું એ પહેલા હું તમને એક નાનકડો કિસ્સો કહેવા માંગુ છું. એકવાર આપણા ભારત દેશની એક વ્યક્તિ વિદેશની મુલાકાતે ગયા હતા. ત્યાં બસની મુસાફરી દરમિયાન એમણે ટિકિટ કઢાવી અને એમની પાસે બેસેલા એક મુસાફરે એમનું બસ સ્ટોપ આવવાનું હતું અને બસ કંડક્ટર એમની પાસે પહોંચી શકે એવી પરિસ્થિતિ ન હોવાને કારણે એ મુસાફર ટિકિટના દર પ્રમાણેના પૈસા પોતાની સીટ પર મૂકી બસ સ્ટોપ આવતા ઉતરી જાય છે અને જ્યારે એ બસ કંડક્ટર એ
મુસાફરની સીટ પાસે આવે છે ત્યારે એ પૈસામાંથી એ જે ટિકિટનો દર છે એ પ્રમાણેની ટિકિટ કાપી બસની બહાર નીકળે છે. આ ઘટનાને નજરે જોનાર એ ભારતીય નાગરિક બોલી ઉઠે છે કે ખરેખર કડક કાયદાઓની નહીં ને ઈરાદાની જરૂર છે. અને આ વાક્યો હતા આપણા વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના. જી હા દોસ્તો, આજનો મારો વિષય છે નવા કડક કાયદા નહીં ને ઈરાદાની જરૂર છે. મિત્રો, આજે જ્યારે કાયદાનો વિષય આવ્યો છે ત્યારે આપણું બંધારણ ક્યારે અમલમાં આવ્યું હતું અને બાબા સાહેબે આપણાને કયા નવા કડક કાયદાઓ આપ્યા છે એ વિષય મારી ચર્ચાનો હું તો બરાબર નથી માંગતી, કારણ કે આ વાત તો પ્રાથમિક શાળામાં ભણતા નાના બાળકને પણ ખબર છે. પરંતુ મારો મુદ્દો છે મિત્રો કે દરેક નવા કડક કાયદામાં આપણી જે વિવિધ વ્યવસ્થાઓની ઇમારત રચાઈ છે એ મજબૂત છે ખરી, કે પછી એ ઇમારતને વધારે સક્ષમ બનાવવા માટે જે નવા કડક કાયદાઓ અમલમાં આવ્યા છે એ સંપૂર્ણપણે 100% કારગર નીવડ્યા છે ખરા? દિલ્હી કે જ્યાં આપણા દેશની મુખ્ય કેન્દ્ર સરકાર સમગ્ર દેશનું સંચાલન કરે છે ત્યાં મહિલાઓ સાથે થોડે દિવસે બળાત્કાર કે છેડતીના કિસ્સા બનતા હોય તો કઈ રીતે આ કડક કાયદાના પાલવડાને પકડીને ચાલી શકાય? શું આ કડક કાયદાઓ એ વાતની સાબિતી કરાવી આપે છે કે પછી ભવિષ્યમાં આવી મહિલાઓ સાથે આવા બીજા કોઈ અઘટિત ઘટનાઓ કે બનાવો નહીં બને, કે પછી ગુનાખોર વ્યક્તિઓ પોતાના ગુનાઓ કરતા પહેલા અટકાશે? જો આ પ્રશ્નો જવાબ ના આવતો હોય તો શું જરૂર છે આવા કડક કાયદાઓની? મિત્રો, એક વૈજ્ઞાનિક સંશોધનના સિદ્ધાંત મુજબ જો આપણે સ્પ્રિંગને બાહ્ય દબાણ કે ખેંચાણ આપીએ તો એ વસ્તુ એટલા દબાણથી ઉછળે છે. બસ કાયદાનું પણ કંઈક આવું છે. આ બાબતને ઉદાહરણ દ્વારા સમજાવું તો જે રાજ્યોમાં નશાબંધી છે એ રાજ્યોમાં થોડા દિવસે દારૂડિયાઓ રસ્તા ઉપર ઠેવા ખાતા જોવા મળે છે, અને જે રાજ્યોમાં નશાબંધી નથી એ રાજ્યોમાં દારૂ પીનાર વ્યક્તિ અને ઠંડુ પીણું પીનાર વ્યક્તિ વચ્ચે હોટલોમાં જોશું તો માત્ર એક બાટલી સિવાયનો તફાવત ન હોય એટલી સજ્જનતા અને શાલીનતા હોય છે. અન્ય એક વૈજ્ઞાનિક સિદ્ધાંતની વાત કરું તો વ્યક્તિ પોતે જે માનસિક ચક્ર ઊભો કરે છે એના કરતા એને એક કૃત્રિમ રીતે ઊભા કરાયેલા ચક્ર કરતા એ પોતાના માનસિક ચક્રને 100% ન્યાય આપી પોતાની જીવનશૈલીમાં વળી લેતો હોય છે. આ જ બાબતને આપણે ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો હેલ્મેટ પહેર્યા વગર વાહન ચલાવનારને 50 રૂપિયાનો દંડ થશે. આ એક કડક કાયદો જે બહારથી લાવવામાં આવ્યો છે. જ્યારે આપણે પોતાની સલામતી માટે સુરક્ષિત વાહન ચલાવવા માટે અને અકસ્માત સામે આપણી જાતનું રક્ષણ કરવા માટે હેલ્મેટ પહેરવું જોઈએ, આ બે બાબતોમાં જે વ્યક્તિ કડક રીતે કાયદાને અનુસરે છે એના કરતાં જે વ્યક્તિ જાતે સ્વયં પોતાના નેક ઇરાદા થકી જે કાયદાનું પાલન કરે છે એ પોતાની જવાબદારી વધુ અસરકારક રીતે નિભાવતી હોય છે. સમય મર્યાદાને ધ્યાનમાં રાખતા મારા વિષયનું સમાપન કરતા હું એટલું જ કહેવા માંગુ છું કે જીવનની કે દેશની કોઈ પણ સમસ્યા હોય, પછી તે ગુનાખોરી હોય, મારામારી હોય, ચોરી હોય, ભ્રષ્ટાચાર હોય, પાપાચાર હોય, આતંકવાદ હોય, અત્યાચાર હોય, કે પછી ઇન્કમ ટેક્સમાં ચોરીનો પ્રશ્ન હોય, કે આ સિવાય મહિલાના આત્મસન્માનમાં છેતીનો પ્રશ્ન હોય, કે પછી કાળા નાણાંનો પ્રશ્ન હોય, આ તમામે તમામ પ્રશ્નોનો જવાબ અથવા એનો ઉકેલ આપણી કડક કાયદાઓ થકી નહીં પરંતુ આપણા પોતાના નેક ઇરાદા થકી અવશ્યપણે મેળવી શકીશું એમાં શંકાને કોઈ સ્થાન નથી. કારણ કે આખરે કડક કાયદાઓ જેવા લાદીલાને બદલે નેક ઇરાદા સમાન સ્વયંશિસ્ત એ વધારે અસરકારક અને ત્વરિત ફળદાયી હોય છે એમાં શંકાને કોઈ સ્થાન નથી. ચેન્જ થઈ જાય.
જીવન વાળો એક નહીં હા હા એ સો વાળો એક મેરે ક્લાસ કે નંબર એક મેરે જો સુનના ચાહતે હો બેઠો ઉસમે જીવાય જો બેંકિંગ હે મેં સો બેંકિંગ મેં હા 10 મિનિટ ઓર 10 મિનિટ આ જી સુનના આપો બેઠો જિસકો સુનના હો બેઠો એની પર જ કેમેરો રાખ્યો છે
બીજા બધા પબ્લિકમાં કેમેરો નથી રાખ્યો, કારણ એક બાજુ ગાંધીજી સ્મશાન યાત્રાનું શૂટિંગ ચાલે અને ભારતના લોકો નાખતા હતા ને બરાળા પાડતા હતા, એટલે એટેન્ડ કરો ફક્ત ટ્રક પર જ ધ્યાન આપ્યો. ત્યારે છેલ્લે અમે આવું કીધું, આ શૂટિંગ ગાંધીજીની સ્મશાન યાત્રાનું શૂટિંગ જો મેં હોલિવૂડમાં કહ્યું હોય તો આનાથી સારી વધારે ઇફેક્ટ આવે. આ બધું અનેક બાબતો સ્પર્શી જાય છે, એટલે ઈરાદો વર્ગખંડની અંદર બેસો ત્યારે બે વ્યક્તિ હોય, શિક્ષક અને વિદ્યાર્થી, બરાબર. શિક્ષકનો ઈરાદો વ્યવસ્થિત ભણાવવાનો હોવો જોઈએ, તો સાથે સાથે વિદ્યાર્થીનો પણ એક ઈરાદો હોવો જોઈએ. પછી છેલ્લી પાટી પર બેઠેલા બેઠા બેઠા ને પોલીસ કરે તેનો કોઈ થાય છે. 33 વર્ષમાં જોયું નેલ પોલીસ કરે, પછીની સ્મેલ આવે, દરેકની ખોપરીમાં બબે મગજ, 200 મગજ થયા, તેની સામે શિક્ષક, તેની ખોપરીમાં બેચ મગજ, એટલે બે જેમ 200 બધા ઈરાદો. આને ઈરાદો કહેવાય. ટૂંકમાં ઈરાદો એ સાયકોલોજીકલ છે. હા, નેક ઈરાદો તમને સફળતા તરફ 101% લઈ જાય. પણ ઈરાદો તમે કોમર્સમાં સીએ બનવું છે, આ બોલવાથી કઈ નહીં બની જવાય છીએ, પણ તમારો ઈરાદો નેક હોવો જોઈએ. કેમ ન થવાય છીએ, થઈ શકાય, ઘણા બધા એવા છે. મોરારી બાપુ પણ આવું જ કહે છે કે હું જે કહું તે સાચું નહીં માનો, હા હું જે કહું તેને તમારા મન જેને વિચારથી ચકાસો, પછી તમને યોગ્ય લાગે તો સ્વીકારજો, નહીં તો ફેંકી દે. આમ આપણે બધા અહીંયા બેઠા છે એક નેક ઈરાદાથી, નિરીક્ષકો બેઠા છે તે પણ નેક ઈરાદેથી, અને ચાવડા સાહેબની વાત કરો તો એક વસ્તુ બહુ સ્પષ્ટ છે. આટલા વર્ષમાં મેં અનુભવ્યું, એમણે મોટે ભાગે વિદ્યાર્થીના શિક્ષણ ઉપર સૌથી વધારે ભાર આપ્યો છે, સૌથી વધારે. કારણ એ કોલેજમાંથી ગ્રેજ્યુએટ થઈ જાય પછી એક પ્રોપર્ટી છે અમરેલી કોલેજ, અને અમારા પ્રાધ્યાપકો પણ લગભગ બહુ પ્રોટેક્ટેડ હોય છે, માટે સુરતમાં નંબર 1 કોલેજ તરીકે ઓળખાય છે. થેન્ક યુ વેરી મચ. સો થેન્ક યુ. સાચી મહેતા ફ્રોમ મેનેજમેન્ટ કોલેજ સુરત. ઠીક છે, see now all of you, I am not going to start my lecture. Se spray chhore bhi ja aap sun lijiye zara, aap english medium se gujarati se gujarati mat se arda gujarati se arda hai unko mara se sun lijiye zara, aawaz nahi karna jo naye log aaye ho, ye sparta chal rahi hai, aap sparta mein main bhi participant kar rahi, abhi main mera bolne ki shuruaat kar raha hu, to shanti banaye rakhiye. Thank you. So, Honorable Principals and Dr. K.N. Chawda, Honorable Judges and my dear participants, all my colleagues and my dear students, friends. મારો વિષય ગુજરાતીમાં શરૂઆત કરવી જોઈએ. લોકપ્રિયતા એ ગુણવત્તાનો પર્યાય નથી, આની સાથે હું સંમત નથી. હું એવું કહું છું કે લોકપ્રિયતા ગુણવત્તાનો જ એકમાત્ર ભાગ છે. એ એટલા માટે છે કે લોકપ્રિયતા ઘણી બધી પ્રકારની હોય છે. મેડમે કીધું એ પ્રમાણે નેગેટિવ, હું એવું માનું છું કે નેગેટિવ એ લોકપ્રિયતા જ નથી, એ બદનામી છે. ઇટ ઇઝ નોટ ઓનલી સ્પોટ, વી આર લીસ્ટ કન્સર્ન વિથ ધ ફેમિલિયારિટી. ઇટ ઇઝ અ ફેમસ ફેમિલિયારિટી, એટલે
લોકપ્રિયતા ત્યારે બનતી હોય છે જ્યારે એના કેટલાક ગુણો હોય, એ લોકપ્રિયતા જે પણ કોઈ હોય, વસ્તુ હોય, માનવી હોય અને કોઈ પ્રકારની એક અજાયબી હોય, એ લોકપ્રિયતાનો ભાગ બની શકે. અને લોકપ્રિયતા ત્યારે જ મળતી હોય ત્યારે એની ગુણવત્તાઓ હોય છે. અને જો કદાચ ગુણવત્તા ના હોય તો એવું બની શકે કે એ કદાચ બદનામ થાય, ઇરિસ્પેક્ટિવ, ઇટ ઇઝ અ નેગેટિવ પાર્ટ. અને એટલા માટે મિત્રો, લોકપ્રિયતા એ ગુણવત્તાનો પર્યાય નથી, એ ખોટું છે. હું એવું માનું છું, વકૃત્વ સ્પર્ધાના એક ભાગ તરીકે પણ હું એને પ્રોવોક નથી કરતો. હું એમ કહું છું કે લોકપ્રિયતા એ ગુણવત્તા છે. દુનિયાના કેટલાય ઉદાહરણ તમે લઈ લો. આજે કેટલી વાર એવું બનશે કદાચ કે ગુણવત્તા એટલે શું, આ સવાલ આપણી સામે આવતો હોય, અને ત્યારે હું એવું કહીશ કે લોકપ્રિયતા કોણ સ્વીકારે છે, વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ. એલિજિબિલિટી હોવી જોઈએ ને. મને લોકપ્રિયતા ખબર ના હોય તો લોકપ્રિયતા કેવી રીતે સમજી શકું? સમાજમાં એવા ઘણા બધા લોકો છે મિત્રો, અને એટલા માટે જ જ્યારે લોકપ્રિયતાનો વિષય આવે ત્યારે પાત્રતાનો વિષય બહુ ઇમ્પોર્ટન્ટ છે, કે કોને કોની લોકપ્રિયતા મારે સ્વીકારવી જોઈએ. ઘણા બધા લોકો જે આતંકવાદીઓને લોકપ્રિય માને છે, કેટલાક લોકો એવા છે જે ખરાબ વસ્તુને લોકપ્રિય માને છે. ઇટ ડિપેન્ડ્સ. અને એટલા માટે મિત્રો, આ સમાજની અંદર જે સર્વ સ્વીકાર્ય છે, જેની અંદર સારા ગુણો છે, એ જ સ્વીકાર્ય બને છે. આજે પણ દુનિયાના દરેક રાષ્ટ્રની અંદર મિત્રો, ગાંધીજીના પુતળાઓ મૂકવામાં આવે છે. મને લાગે છે કે ભારત કરતાં વધારે પૂજનીય મહાત્મા ગાંધી એ બહારના દેશોમાં છે, આપણે ત્યાં નથી. કેમ? હું ઘણીવાર પણ ક્લાસમાં કહું છું, ના ખડક વિના ઢાલ દી હમે આઝાદી, એક સરસ મજાનું સોંગ જ્યારે આપણે ગાતા હોય ત્યારે એવું માનીએ છીએ કે મહાત્મા ગાંધીજીએ એટલે લોકપ્રિય થયા કે એની પાસે પણ AK-47 ના હતી, યુરેનિયમનો કોઈ એણુબોમ્બ નહીં નાખ્યો હતો, અને એટલા માટે એ લોકપ્રિય બન્યા છે. લોકપ્રિય દુનિયાની અંદર બન્યા છે, ફક્ત મારા દેશ મારા પોરબંદરની અંદર ગુજરાતની અંદર લોકપ્રિય નથી. અને આજે એવી પર્સનાલિટી જ્યારે ડેવલપ થઈ રહી છે ને મિત્રો, એ નરેન્દ્ર મોદી નામની એક પર્સનાલિટી આજે ડેવલપ થઈ રહી છે. મને લાગે છે આવનારા દિવસોમાં ઇતિહાસની અંદર કદાચ નવા ઇતિહાસકાર તરીકે, નવા એક પ્રાઇમ મિનિસ્ટર તરીકે કદાચ નરેન્દ્ર મોદીની છાપ ઊભી થશે એવું લાગે છે. હું ચોક્કસ નથી કે લોકપ્રિયતા જે થઈ રહી છે ને, પોપ્યુલારિટી જે થઈ રહી છે, એને ગુણવત્તાને કારણે આવી રહી છે. શરૂઆતમાં ખબર હશે આપણને કદાચ કે નરેન્દ્ર મોદીને કેટલાય લોકોએ ક્રિટિસિઝમ કર્યું છે, કેટલાય લોકોએ એને બદનામ કર્યા હતા, પણ આજે જ્યારે પીએમ બની ગયા ત્યારે એની લોકપ્રિયતા અમેરિકાએ સ્વીકારવું પડ્યું છે, અમેરિકાએ ઇન્વાઇટ કર્યા છે. મિત્રો, ફક્ત હું સમાજના વ્યક્તિઓની વાત નથી કરતો. હમણાં મેડમે કીધું એ પ્રમાણે કોઈ પુરુષ હોય, કોઈ પ્રકારનો એક સામાન હોય, એ પણ જ્યારે પોપ્યુલર થતો હોય ત્યારે એની ગુણવત્તા સારી, ઓલ એસ્પેક્ટ્સ, જેને ઓવરઓલ જેને આપણે એમ કહેવાય કે સ્ટાન્ડર્ડ ગુણવત્તા હોય તો એ શું માને છે, લોકપ્રિય બને છે. અને એટલા માટે મિત્રો, લોકપ્રિયતા કે ગુણવત્તાનો પર્યાય નથી, એ વાતને હું સદાય હું એની સાથે સંમત નથી. કારણ હું એવું માનું છું કે એ વસ્તુ હોય, એ વિષય હોય, કે એ પછી એક પ્રકારનો વર્ગ હોય, કે પછી એક પ્રકારની વ્યક્તિ હોય, એ બધાને એવું લાગુ પડે છે કે લોકપ્રિયતા એ ગુણવત્તાનો એક આધાર છે. ગુણવત્તા સિવાય કદીએ લોકપ્રિયતા થતી નથી. કદાચ એક ટૂંક સમય માટે, ટેમ્પરરી સેગમેન્ટ માટે કદાચ એવું બનશે કે લોકપ્રિય થઈ જશે, પણ કાયમ માટે લોકપ્રિય થતી નથી. લોકપ્રિય એ વસ્તુ છે જે સદાય આ દુનિયાની અંદર તમે હું કે કોઈ ના હોય, અને એ વસ્તુ જો ટકી રહે, એ વસ્તુને લોકો ચાહે, એ વસ્તુને એની ગુણવત્તાના આધારે લોકો યાદ કરે, ત્યારે એ લોકપ્રિય બનતી હોય છે. મિત્રો, આપણને ખબર છે, આપણે બધા કોઈ મોલની અંદર, કોઈ હોટલની અંદર, કોઈ દુકાનની અંદર જઈએ ત્યારે એ કદાચ બધાએ મને કીધું હોય લોકપ્રિયતા, આજે આપણે એવો અર્થ કાઢીએ છીએ કે લોકો કે બાકીના એ સાચું એટલે લોકપ્રિય એવું નથી મિત્રો. પણ જેના ગુણો સદાય માટે એ વસ્તુની અંદર, એ વિષયની અંદર, એ વર્ગની અંદર, એ વ્યક્તિની અંદર જ્યારે હોય છે ત્યારે એ લોકપ્રિય બનતી હોય છે મિત્રો. એના ઘણા બધા ઉદાહરણો આ દુનિયાની અંદર છે. એટલા બરો નામનું જે આજે છાપાની અંદર હેડલાઈન છે, એ પણ એક વ્યક્તિમત્વ છે જે ખરેખર ગુણવત્તાને પાત્ર હતા. મિત્રો, સમય બહુ ઓછો છે, આપ પણ ત્યારે લોકપ્રિય થશો જ્યારે તમારી અંદર ઓલ ઓવર ટોટલ ક્વોલિટી મેનેજમેન્ટ હશે, ગુણવત્તા હશે ત્યારે. થેન્ક યુ ઓલ, થેન્ક્સ અ લોટ. Thank you.
does not matter. What matters is where we really reach by means of a virtue. This was particularly true about a person who was a man of protest against oppression, a person who fought against racism, a Gandhian at heart, and of course, a person who gave away his life for apartheid movement. Yes, friends, I'm talking about nobody else but Nelson Mandela. Good morning, one and all. I'm Kathy Mehta, and I'll be sharing my views upon departure of another Gandhi, Nelson Mandela. Nelson Mandela, in true sense, was another Gandhi. And how? Let me tell you. Nelson Mandela was generally, or let's say often called as, Gandhi of South Africa. Why? Because he always had his human values, which were very much inspired by our very own Mahatma Gandhi. Nelson Mandela was born as Rolihlahla Mandela on July 18, 1980. He was also brought up in a very small South African town named Tuzo. At the age of 9, he was adopted and was sent to his father's friend, who was a prosperous chef, after losing his own father. Since childhood itself, Nelson Mandela saw and was knowing about African history. How? Because he has always seen his ancestors struggle with discrimination problems. Since then, when he was very small, he always wanted to do something for his society. For this, he later went to Johannesburg, studied law, and actually, he opened up the first black law practice in his own country. After that, he also joined the African Congress Party, which was actually fighting against racial equality. In 1948, government introduced apartheid, which made really impossible for non-white Africans to have any economic opportunities. To this, in response, Nelson Mandela traveled all over South Africa and was encouraging people to actually join non-violent motion against government segregation policies. Gandhi's philosophy and his own principles were the only source of Nelson Mandela's lifelong anti-apartheid movement. Mahatma Gandhi was the role model of Nelson Mandela, and of course, he was a diehard fan of Gandhi's principle, truth and non-violence. But for doing all this, he was arrested and eventually was sentenced to life in prison. I have always dreamt about a society which is democratically equal and people are having the equal right and opportunities to live and get the freedom. These were his words when he was on trial. Though he was given jail for life, he was a man of vision. He did not lose hope, he was neither disheartened. What he did was, he wrote his first biography, his own book, A Long Walk to Freedom. He was having such a great impact, friends, that even the government there actually feared that if he would be staying and talking to people, he would be influencing people. And thus, he was barred for not meeting anybody inside and outside the prison. And throughout his life imprisonment, he was not even allowed to share or exchange any of his pictures. But on February 11, 1990, the then South African President F.W. Kerr released Nelson Mandela. They both worked together to end the apartheid. 3 years later, they both were also given, or let's say awarded, by the Nobel Peace Prize. After his imprisonment, that is after Mandela's imprisonment in 1990, he was also awarded friends with Bharat Ratna. We should actually pay attention here, he was the first non-Indian to be awarded with the highest civilian honor. In 1994, the public were non-white Africans were given the right to vote for the first time in the democratic society. As a result, Mandela became the first black president. Mandela's political as well as apolitical pursuits were highly influenced by Gandhi's principles. And for this, he was honored with International Gandhi Peace Prize in the year 2001. My friends, both Nelson Mandela as well as Mahatma Gandhi sacrificed, secured and endured their life for the noble causes. They were the ones who actually gave away their life for the drizzling cities that we are seeing today, and they followed the humanitarian principles. When Nelson Mandela was being honored with the National Peace Prize, Nobel Peace Prize, he actually owed his success and achievements to Mahatma Gandhi. He told that India is the birth country of Mahatma Gandhi, but South Africa is the adopted country for Mahatma Gandhi. In the end, I would just like to conclude by an inspirational quote by this humanitarian soldier. Please listen to it very nicely.
may be helpful to you somewhere. If you are leading, it is better to lead from behind when you are celebrating victory and when people are actually happy. You need to take the place when they are in danger. Then people would actually, you know, appreciate your leadership. Thank you. So nicely represented Nelson Mandela in place of Mahatma Gandhiji, as I understood. Thank you, Ms. Jati. Now I request Mayank Swera of Self-Finance College in our wing. He is going to have a participant of the competition. हिमालय तो चढ़ो लिफ्ट नहीं मित्रों આપણને આપણું કામ પૂરું પાડે પણ સાથે મહેનત સાથે ભક્તિની પણ જરૂર છે. આવું કહીને એવું પણ નથી કહેવા માંગતો કે કાયદો હશે તો જ તમારું કામ ભાર પડશે. કહેવાનો મતલબ કે કાયદો ફાયદો કરાવે એવું જરૂર માંગો અને તે ભારતમાં તે તો બહુ મુશ્કેલ છે. કેમ કે ભારતનો કાયદો કહેવાય અક્યોના ફાયદા છે. એટલું જરૂર કહીશ કે શું કાયદાથી ફાયદો થશે? નવા કાયદાથી અગર ફાયદો નહીં થાય તો નવા કડક કાયદા આવવાથી શું ફાયદો થશે? તો હું જરૂર ભાર આપીશ કે આ જગ્યા ઉપર ઈરાદો હોવો જરૂરી છે. મિત્રો, યહાં આ પર એટલી વાત જરૂર કહીશ કે જ્યારે આપણા ઘરનું આંગણું સાફ કરવું હોય ને તો એમ ન કહેવાય કે અગર સાફ નહીં થયું તો બે દિવસની જેલ અથવા 200 રૂપિયા ફાઇન અથવા બંને વિષય મુજબ. નેક ઈરાદો હશે કે મારે સાફ કરવું છે તો જરૂર હું સાફ કરીશ. મિત્રો, એક વાત કરો કે જ્યારે એક કૂતરો એક માલિકની કારમાં બેઠો હોય છે અને ત્યારે બે માણસ આવીને કહે છે કે પેલો કૂતરો તો જો કેવો સરસ કારમાં બેઠો છે, ત્યારે માલિક આવીને તરત કહેશે કે મારા કૂતરાને કૂતરો નહીં કહેવાનો? મતલબ કહેવાનો ભાવાર્થ એમ છે કે પણ આજકાલના માનવીને એમ જરૂર કહેવું પડે માણસ માણસ તો થા, ત્યારે શું કાયદો આવીને કરશે? કારણ કાયદો એ ફક્ત સજાએ એલાન કરે છે, જ્યારે ઈરાદો એ મુકામે એલાન કરે છે. મિત્રો, વાત આવે એક ફિલ્મની પિક્ચરની કે જ્યારે એડલ્ટ મૂવી રિલીઝ થાય છે એમ થાય છે કે આપણી સામાજિક લોકો એને જોશે નહીં, નિહાળશે નહીં. પરંતુ એક એવી જ મૂવી હોય છે કે જે 200 કરોડનો આંકડો પ્રોફિટ પાર પાડે છે. ત્યારે શું કોઈ કાયદો હતો એવો કે આટલા ટૂંકા કપડાં પહેરું તો આ પિક્ચર રિલીઝ નહીં થાય, આટલા ટૂંકા કપડાં પહેરું તો આ એડલ્ટ મૂવી છે? કારણ સર્ટિફિકેટ આપવા વાળો એક સેન્સર બોર્ડનો સીઈઓ જ હોય છે અને તેનો જેવો ઈરાદો હોય છે, જેવો ઈરાદો મળતો હોય છે, જરૂર બહાર પાડે છે. મિત્રો, જ્યારે કાયદા અને ઈરાદાને બંનેને સમજાવવાનું આવે ને
ત્યારે આપણને એમ થાય કે કાયદો એટલે શું હશે. કાયદાની વાત કરો તો અગર આપણે જોઈએ કે તમારે કચરો ક્યાં નાખવો તે પણ એક કાયદો છે, કે તમે અવાજ કર્યો હોર્ન બજાવો છો સ્કૂલ કોલેજની બહાર હશે તો તમને હોર્ન બજાવ્યું તો 500 રૂપિયા દંડ થશે વિષય મુજબ. મિત્રો પણ ઈરાદો હશે કે મારે હોર્ન નથી બજાવવો, મારે કચરો નથી નાખવો, કે મારે સોસાયટીને સમાજને સુધારવું છે, ત્યારે કોઈ કાયદો કામ નહીં આવે. મિત્રો આ ઈરાદો હશે તો જરૂર કામ છે. હું એવી ઈચ્છા રાખું છું અને મારા વક્તવ્યને વિરામ આપીશ કે આપણે આપણા જીવનમાં ઈરાદો લાવી ગુજરાતના બોલવાની તકલીફ કરે અને માફી માંગીએ. कुछ अलग अलग दिखाई देता है, कई बार वो इरादा है. हा? सर आज कायदे से वक्रोत्स वो भी दिख रहा था. ठीक है, समझ की बात है, नो प्रॉब्लम. थैंक यू सर फॉर योर इंप्रेसिव इलोक्यूशन रिगार्डिंग द सब्जेक्ट. हमारे पार्टिसिपेंट बढ़ते जा रहे हैं. दिव्या निबेन पटेल, शी इज अ प्रोफेसर इन आर बी पटेल कॉलेज ऑफ कॉमर्स. आई इन्वाइट हर to have the participant of a competition. આપણે અર્થતંત્રમાં કે દેશમાં કોઈ પણ પ્રકારના ફેરફારો નહીં લાવશે.
હજુ પણ સતી થવાનો રિવાજ માં એક કેસ દર્જ થયો છે એટલે હજુ પણ સતી થવાનો જે પહેલાના રિવાજો કહીએ કે અંધશ્રદ્ધા ત્યારે તે કારણ કે ત્યારે કોઈ કાયદાઓ બનાવવામાં નહીં આવ્યા હતા પણ લોકો રિવાજો અને અંધશ્રદ્ધાઓને લઈને જ કાયદાઓ બનાવતા કે એમનો કાયદો એટલે આ સુધી તમે જોયું છે કે ક્યારે કોઈની પત્ની મરી ગઈ હોય અને પતિ સતી થયો હોય એટલે શું સ્ત્રીઓને ખાલી સ્ત્રીઓને જ આપણે બધા પ્રકારની સુરક્ષા આપવા માટે જે કાયદા બનાવીએ છીએ તો એ કાયદો બનાવવા પાછળ જે પણ બધા પોઈન્ટ સેલોમાં લીધા છે એ કવર થતા નથી એટલે હું રાવણની એક વાત સાથે અહીંયા બિનવીસ કે રાવણે પણ સીતાનું હરણ કર્યું પણ એને આંગળી પણ નહીં લગાડી છતાં પણ રાવણને રાક્ષસ કહેવામાં આવે છે અને એની જગ્યાએ આજનો માણસ હતો તો તો આજના માણસને આપણે શું કહી શકીએ એને તો રાવણ પણ નહીં કહેવાય તો રાવણ પણ અપમાન થઈ શકશે એટલે જ્યારે પણ રામે સીતાની પરીક્ષા લીધેલી સીતા શુદ્ધ હતી છતાં પણ એની પરીક્ષા લેવામાં આવેલી તો પછી આજના જમાનામાં તો શું તમે કેટલા પણ શુદ્ધ હશો પણ લોકો તમારી તરફ આંગળી ચીતશે એટલે લોકોએ પોતાનો ઈરાદો બદલવાનો છે સ્ત્રીને પોતાની માતા તરીકે બહેન તરીકે જોવાનું છે તો જ આ દેશમાં આ બધા અત્યાચાર ઓછા થશે થેન્ક યુ जो भी आ रहा है वो स्त्री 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 आप सभी भी स्त्री मुझे कई बार चिंता होगी सर कि हमारा क्या होगा थैंक यू दिव्या जी मैन इंस्टेड ऑफ यू आर कंपेयरिंग योर योर सेल्फ एज अ वीमेन हाँ मैं थोड़ा पुरुष है अभी मैं आजकल सर प्रार्थना करने बैठता हूँ भगवान को तो सुबह ऐसा ही बोलता हूँ मुझे भी स्त्री बना देना है ना प्रॉब्लम हो जाएगी So thank you Divyani Ben Patel. Now I am inviting Shivani Ben Payal of R.V. Patel Commerce College. Tatri Upasthi, judges, Acharya Sri, teaching staff, non-teaching staff, and Sarve Vahla, and Vidyarthi Bhaitan. Aje ho tamne kiva maangu chu, કે માનવ અધિકારોનો ભંગ એટલે ભ્રષ્ટાચાર અને એનાથી તમને બધાને જાણકારી છે કે ભ્રષ્ટાચાર એટલે શું ભ્રષ્ટ એટલે ખરાબ કાર્ય ખરાબ કરવું ખોટું કરવું આચાર એટલે આચરણ જે વ્યક્તિ ખરાબ આચરણ કરે છે તેને કહેવાય છે ભ્રષ્ટાચાર હવે હું તમને એવો સવાલ પૂછું કે ભ્રષ્ટાચાર કઈ કઈ જગ્યાએ જોવા મળે છે તો તમે એનો જવાબ આપતા થાકી જશો ઘણિયા ગણાય નહીં એટલા ક્ષેત્ર છે કે જ્યાં ભ્રષ્ટાચાર જોવા મળે છે પરંતુ હું તમને એવો સવાલ પૂછું કે ભ્રષ્ટાચાર કઈ જગ્યાએ જોવા નથી મળતો તો તમે મૌન થઈ જશો એવી એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં ભ્રષ્ટાચાર જોવા નથી મળતો શિક્ષણ ક્ષેત્રે તબીબી ક્ષેત્રે ઇવન આરટીઓમાં તમે વ્હીકલ લઈને જાઓ છો રસ્તા પર હેલ્મેટ ના પહેર્યું હોય એટલે તમને ઊભા રાખવામાં આવે છે હેલ્મેટ ક્યાં છે ડીકીમાંથી હેલ્મેટ કાઢીને બતાવો છો એટલે પૂછે છે તમને લાયસન્સ ક્યાં છે લાયસન્સ બતાવો છો એટલે એવું પૂછે છે કે ગાડીના પેપર ક્યાં છે વન બાય વન તમને એટલા બધા ક્વેશ્ચનો પૂછવામાં આવે છે અંતે એક સવાલ તો તમારી પાસે એવો જ આવીને ઊભો રહે છે કે જે વસ્તુ તમારી પાસે હશે જ નહીં અને જે ટ્રાફિક પોલીસ છે એ તમને કહેશે પે ₹200 ₹200 ચૂકવો ₹100 ચૂકવો બરાબર છે એટલે વન બાય વન તમને એટલા બધા ક્વેશ્ચનો પૂછે છે અને છેલ્લે લાંચ રિશ્વત તો આપવી જ પડે છે અને ત્યાં ભ્રષ્ટાચાર આવીને ઊભો જ રહે છે એવી જ રીતે આજથી 20 વર્ષ પહેલાં શિક્ષકોએ ઘરે ઘરે જઈને કહેવું પડતું હતું કે તમારા બાળકોને શિક્ષા આપવા માટે સ્કૂલે મોકલો શિક્ષકોએ જવું પડતું હતું જ્યારે અત્યારના જમાનામાં શું છે શિક્ષક તો ત્યાં જ છે પણ બાળકોએ ફરવું પડે છે કાગળિયાને કે મારે એડમિશન જોઈએ છે મારે એડમિશન જોઈએ છે અને દરેક સ્કૂલ અને કોલેજમાં ડોનેશન માંગવામાં આવે છે કે આટલું ડોનેશન આપો તમને એડમિશન મળી જશે આટલું ડોનેશન આપો બીજી સ્કૂલમાં જશો તો એના કરતાં વધારે હશે અથવા તો ઓછું હશે પરંતુ ડોનેશન તો માંગવામાં જ આવે છે ને પહેલાંમાં જે શિક્ષક હતો પહેલાંના દાયકામાં એ શિક્ષક વિદ્યાર્થીને શોધવા જતો હતો અને અત્યારના જમાનામાં વિદ્યાર્થી શિક્ષકને શોધવા જાય છે કે કઈ સ્કૂલ સારી છે કઈ કોલેજ સારી છે કયું કોચિંગ સારું છે કયું ટ્યુશન સારું છે અને ત્યાં પણ ભલી ડોનેશન માંગવામાં આવે છે ભણવાનું અમારે છે પ્લસ ડોનેશન પણ અમારે જ આપવાનું છે બરાબર છે તો આ જે ભ્રષ્ટાચાર
થાય છે હવે હું એવું કહું છું કે ભ્રષ્ટાચાર ઉદ્ભવવાના કારણો કયા કયા છે સૌથી પહેલો કારણ છે મોંઘવારી અત્યારની મોંઘવારીના લીધે માણસને પોતાનું પોષણ પૂરું પાડવા પોતાનું ગુજરાન ચલાવવા માટે પૈસાની જરૂર પડે છે તમારે નોકરી જોઈતી હોય તો તમારી પાસે ડોનેશન માંગવામાં આવે છે પ્લસ બાળક જ્યારે નર્સરીનું પ્રથમ પગથિયું ચડે છે ત્યારે પણ એની પાસે ડોનેશન લેવામાં આવે છે પ્રથમ પગથિયું હજી એને વન નથી આવડતો એકડે એક કે કલમનો ક નથી આવડતો અને ડોનેશન માંગવામાં આવે છે ત્યાર પછી જ્યારે ગ્રેજ્યુએશન લેવલ પર જાય છે ફોર એક્ઝામ્પલ કે એને એન્જિનિયરિંગ લાઇનમાં જવું હોય અથવા તો મેડિકલ લાઇનમાં જવું હોય તો પણ ત્યાં તેની પાસે 3 લાખ 5 લાખ ડોનેશન માંગવામાં આવે છે જ્યારે ડિગ્રી લઈને બહાર નીકળે છે ત્યારે એને ફક્ત એટલી સમજ પડે છે કે કંઈ પણ વસ્તુ જોઈતી હોય તો પૈસા આપો તો જ તમને મળે છે કરપ્શન ત્યાં આવીને અટકી ગયું હવે આ અટકાવવું હોય કોઈ પણ વ્યક્તિને પગલે પગલે તમારે પૈસા ચૂકવવા પડે છે જ્યારે પોતે એન્જિનિયર કે ડૉક્ટર બની જાય છે તો એના મગજમાં એ જ છે કે હું ક્યાંથી પૈસો ભેગો કરીશ લોકો પાસેથી લોકો મને પૈસા આપે છે તો મને પૈસા મળશે મેં પણ ડોનેશન આપ્યું છે શા માટે હું કવર નહીં કરું અને આને નાબૂદ કરવા માટે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપણને એક સૂત્ર આપેલું છે સ્વ માટે નહીં પરંતુ સૌના વિકાસ માટે કાર્ય કરો જો સ્વ માટે પોતાના સ્વાર્થ માટે દરેક કાર્ય કરવામાં આવશે તો ભ્રષ્ટાચાર આગળ ને આગળ વધતું જ રહેશે અને એક એડવર્ટાઇઝ પણ આવી ગયેલી છે ટીવી ચેનલોમાં જાગો ગ્રાહક જાગો એ સબ ખા રહે હૈ ક્યું હમ ઉસકો ખિલા રહે હૈ એસા તો નહીં ખા રહે ના हम उसको पैसे दे रहे हैं तभी तो वो ले रहे हैं अगर नहीं देंगे तो आप लोगों ने भी सॉरी आपने एडवर्टाइज देखी होगी कंप्लेन के लिए ठीक है ना तो सब जगहों पे तो मैं जजेस को रिक्वेस्ट करूंगा विद इन 5 मिनट्स दे आर गोइंग टू प्रिपेयर द रिजल्ट बिफोर दैट मैं मीडिया पैनल से रिक्वेस्ट करूंगा तो हमारे पार्टिसिपेंट से उनका स्वागत करना है आपको पहले मैं मिस पिल्लाई एज अ पार्टिसिपेंट वी आर वेलकमिंग यू उनका सर्टिफिकेट भी देते रहे मैं अभी दे देंगे पिल्लाई में भी मैं सोच सो वी आर वेलकमिंग मिस पिल्लाई टू पार्टिसिपेट इन द गिरीश जोशी है नहीं सो दिव्या निबेन पटेल मयंक सोडा जी प्रोफेसर ख्याति बेन मेहता मैडम जीवानी बेन સવાલો રહી ગયું છે તમારું કરાવીને છતાં આપણે શું નામ છે બાગડા મેડમ ને બટકા સોરી મેનું શબ્દ મજા પ્રોબ્લેમ છે પણ બગડા બેઠા જો તેના મન નહીં આવતો બગડા યસ આપકા આપકા બટકા ઓ સર્ટિફિકેટ જરા ચેન્જ કરવા દો થેન્ક યુ વેરી મચ માય સેલ્ફ ગિરીશ રાણા થેન્ક યુ સર इनका सर्टिफिकेट चाहिए कोई बाकी नहीं ना पार्टिसिपेंट में ऑल तो सवाल चाहिए आई वाज सो ना स्किन्स अ लॉन्ग मॉर्निंग थोड़ा सा 5 मिनट का इंतजार करें हाँ जब आप पार्टिसिपेंट होते हैं तो हमें बहुत इंटरेस्ट होता है तो हम भी अभी अध्यापक लोग हैं तो ज़्यादा इंटरेस्ट रखने का सो रीजन मेरे ख्याल से रेडी है उसके पहले मैं कौन डिक्लेयर कर रहा हूँ सर आओ तो मैडम को मैं विनती करूंगा थोड़ा सा कंपटीशन के ऊपर प्रकाश डाले हाँ तो पहले मैडम को थोड़ा सा बोलने दी कि डायरेक्ट आप ही समझ नहीं बोलो ना तो नीरज भाई कंसारा जो रिजल्ट डिक्लेयर करने से पहले प्रकाश डालेंगे उसके ऊपर यानी हम लोग कैसे हैं तो अच्छे हैं कुछ त्रुटियां हमारे में भी है ऐसा नहीं है हाँ आदमी होता है तो भूल करता ही है हाँ देर आर ह्यूमन बींग्स तो थोड़ा सा हमें भी सुधरने का मौका मिलेगा कई बार आप लोगों को हम डांटते हैं अब हम भी मालूम पड़ेंगे सुन बच्चों से वेल थैंक यू डांसर
મને છે ને ખરેખર આજે આ સ્પર્ધામાં ઘણી મજા આવી. મારાથી બધા સ્પર્ધકો મોટા છે, અનુભવમાં વધારે છે, એટલે મારે તો કોઈ સજેશન કે આપવાનું ના હોય, પરંતુ અમે નિર્ણાય તરીકે આવ્યા છે એટલે હવે થોડી જવાબદારી નિભાવવી પડે. સ્પર્ધાના વિષયો ખરેખર ખૂબ જ સરસ હતા, પરંતુ મને પર્સનલ લેવલ પર એવું લાગે છે કે હજી આ વિષયોને તમે ઘણા વાઇડ પ્રોસ્પેક્ટિવની અંદર આને રજૂ કરી શક્યા હોય. એક વિષય ઉપર મને ખબર નહીં કેમ, પરંતુ સમલૈંગિકતા કાનૂની દશા અને દિશા આ અત્યારે એક એવો પ્રશ્ન છે કે જે મેઇનસ્ટ્રીમ મીડિયાની અંદર પણ ચર્ચવામાં નથી આવતો, કે બે જગ્યાએ આજે બે વ્યક્તિ એને ચર્ચા કરવામાં ખૂબ જ નાના અનુભવે છે. જ્યારે આવા સબ્જેક્ટને આવું પ્લેટફોર્મ મળે તો એક અધ્યાપક કક્ષાએ આપણે થોડું આ વિષય પર કંઈક છણાવટ થવી જોઈતી હતી એવી મને આશા હતી. માનવ અધિકારનો ભંગ એટલે ભ્રષ્ટાચાર એ પાછળથી આવ્યો વિષય, ઘણો આનંદ થયો. અને આ એક ઓર ગાંધીની વિદાય નેલ્સન મંડેલાએ પણ એક જ વખત પ્રેઝન્ટ થયો, જોકે સ્પર્ધકો પણ ઓછા હતા, પરંતુ એ જો એક એક સ્પર્ધકે બે વિષય પણ પસંદ કર્યો હતો તો આપણે 10 સ્પર્ધકો આજે થઈ જતા. એટલે થોડું વિષય બાબતે કમ્પ્લેન રહી. અને બીજું એક અમુક સ્પર્ધકો, એટલે અહીંયા હું સ્પર્ધકો જ સંબોધીશ, પ્લીઝ મને માફ કરજો. સ્પર્ધકો એટલા સ્પર્ધકો એવી રીતે બોલતા હતા કે એ લોકો ક્લાસમાં ભણાવતા હોય, બટ આ ક્લાસ નથી, આ એક સ્પર્ધા છે. એટલે આપણે એક કોમ્પિટિશનના રૂપમાં જોઈએ ને તો થોડું વધારે વર્કઆઉટ કરવાની જરૂર છે. અને સૌથી બીજી મોટી વાત એ કે ઘણી વખત છે ને તે આપણે અમારો દોષ ખરેખર મારે દેવો જોઈએ નરેન્દ્ર મોદી સાહેબનો, કારણ આ મિત્રો શબ્દ એટલી બધી વાર પોતાના ભાષણમાં બોલે ને કે લોકોને બસ હવે પોતાની 5 મિનિટના વક્તવ્યમાંથી ખરેખર 35 સેકન્ડ તો મિત્રો શબ્દ બોલવા માટે આવે છે. એટલે આ વસ્તુ થોડું ઓમિટ થાય એવું આપણે પ્રયત્ન કરીએ. અને જેમ બને એકદમ વિષયની અંદરનો પર્સપેક્ટિવ થોડો વધારે વાઇડ એટલા માટે રાખીએ, કારણ કે વિષયની અંદરનો પર્સપેક્ટિવ એટલા માટે વાઇડ રાખવો જોઈએ એનું રીઝન છે, કારણ આપણો જે શ્રોતા બેઠો છે, આપણી ખાલી વાત અહીંયા સ્પર્ધા પૂરતી નથી, પરંતુ આપણે ગમે ત્યારે ગમે ત્યાં જઈને વક્તવ્ય આપવાનું આવે ત્યારે આપણી સામે જે વ્યક્તિ બેઠો છે કદાચ આપણને એનું ધ્યાન ન આવે કે આ વ્યક્તિને શું ગમે છે. આ વ્યક્તિ કારણ અહીંયા પાછા જોશી સાહેબ કહીને કહે કે 200 મગજ બેઠા છે અહીંયા, તો મારું તો 2 જ મગજ છે, એના પર હું કઈ રીતે સંબોધી શકું? વાત નંબર 3, ટીવી પર આવતો મારો પ્રિય પ્રોગ્રામ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોયો, તેમાં કેવી સરસ મજાની ગોકુલ ડાન્સ સોસાયટી, કેવા સરસ મજાના બાળકો, કેવા સરસ મજાના અલગ અલગ ધર્મ વાળા પરિવારજનો, આ બધું મેં જોયું. ત્યારથી જ મેં તારણ કાઢ્યું કે શું આપણો ભારત દેશ આવો ન બની શકે, એટલામાં જ મને ખસખસાટ ઊંઘ આવી ગઈ અને સરસ મજાનું સપનું આવ્યું. એવું પ્રાચીન ભારત કેવા ભવ્ય ઋષિ બન્યો, આપણા દેશનો વ્યાપાર. Thank you.
પ્રાગટ્ય થાય છે તો હું દીપ પ્રાગટ્ય કરવા માટે મંચ પર વિરાજમાન આચાર્ય શ્રી તથા લાયન શ્રીઓને વિનંતી કરું છું. પરિવારની આ વિવિધ આંતર કોલેજ સ્પર્ધાઓની છેલ્લેથી ક્રમમાં ત્રીજી
19મી આંતર કોલેજ સ્પર્ધા પ્રસંગે ઉપસ્થિત લાઈવ પરિવારના સભ્યો થી પહેલા આ એવું પહેલું વર્ષ છે કે તમારા પૂર્વ આચાર્ય શ્રી કોઈ પણ રીતે માર્ગદર્શન વિના આ પહેલી વાર છે. બાકી અત્યાર સુધીની જેટલી પણ સ્પર્ધાઓ થઈ છે સરના સમયમાં પણ ચાલતી હતી. આમ વિવિધ આંતર કોલેજ સ્પર્ધાઓ તો આમ 8 વર્ષ થયા, પણ આજે સ્પર્ધા જે છે આંતર કોલેજ વક્તૃત્વ સ્પર્ધા એ તો મને યાદ છે કે 15 વર્ષ કરતાં વધારે જૂના સમયથી આ ચાલે છે. અને આ એક પહેલું વર્ષ છે કે આ વિષય જે છે એ તો આ વર્ષના વિષય છે, એમનો ઘણો ભાગ સરનો હતો. પણ પહેલી વાર એવું છે કે સરની કોઈ પણ જાતની પ્રત્યક્ષ રીતે માર્ગદર્શન વિના આ સ્પર્ધાનું આયોજન આજનું કર્યું છે. બાકી એકે સ્પર્ધા એવી ગઈ નથી કે જેમાં સર જાતે ફિઝિકલી હાજર નહીં અહીંયા હોય. એટલે ફિઝિકલી એણે એટલી બધી વાર અમને સૂચના આપી છે કે ઘણી વાર તો અમે અકળાઈ જતા કે સાહેબ આટલી બધી સૂચના નહીં આપો, અમે તો કેમ કરીએ. પણ હવે ખ્યાલ આવે છે કે સાહેબ એની જગ્યા પર સાચા હતા. જેમ તમને બી તમારા મા બાપ જે રીતે અત્યારે ખીજવાય, લગ્ન થાય ત્યાં સુધી તો ખીજવાય, લગ્ન થાય પછી ખાનગીમાં ખીજવાય, પણ જ્યાં સુધી લગ્ન નહીં થાય ત્યાં સુધી અવાર થાય મમ્મી પપ્પા કંઈ ને કંઈ બુટ કેમાં મૂક્યા, ત્યાંથી શરૂ થાય કે છેલ્લે સુધી ચાલે એ મારું આવું જ થતું. સાહેબ એક મિનિટ મને શાંતિથી બેસવાની રહેતા, કંઈ બી બેસે એટલે કેમ આવું થયું તરત જ બીજી સેકન્ડે ફોન આવી જ જાય કે અમે કેમ ખીજવાયા, આને કે બાપ કર્યું, આને કે બાપ કર્યું, આને કે બાપ પીરિયડ આપ્યા, આને કે મા પીરિયડ બચી આપ્યો, કે મને ટોપિક નહીં આપ્યો. ટૂંકમાં આચાર્ય ન હતા તો પણ ઓફિસિયલ તો પણ એને એક પણ વસ્તુ એવી નથી કોલેજના વ્યવસ્થા તંત્ર માટે જ્યાં એને મને સીધી રીતે એના પોતાના નેચર આક્રમક અભિગમનો એનો નેચર હતો, આક્રમક એનો વિદ્યાર્થી પ્રત્યે નહોતો વધારે પડતો મારા પ્રત્યે જ હતો કે હું કાંઈક આક્રમક અભિગમ મારે જ સહન કરવા લાગતો હતા. એનો મને આનંદ છે અને ફરી એકવાર હું યાદ કરું છું. આજે જે આપણે પરિવારની અંદર ઉપસ્થિત એવા લાયન પરિવારના સભ્યો શ્રી આદરણીય લાયન શશિકાંતભાઈ ગોડાવડાજી, આદરણીય લાયન કરુણાબેન ચૌહાણજી, આદરણીય લાયન કિરીટભાઈ શાહજી, આદરણીય લાયન પ્રસુલભાઈ શાહજી, આદરણીય લાયન પરિમલભાઈ વ્યાસજી અને અમારા સાથી આચાર્ય શ્રી નવિદાબેન ગાંધી અને બીજા મારા કેએનપી પરિવારના સભ્યો એવા શ્રી અમૃતભાઈ આહિર છે અને આ રાવા પટેલ ના પરિવારના સભ્ય એવા શ્રી પારુલબેન વૈરાજી અને અમારા વિદ્યાર્થી એવા વિરલભાઈ રાવલજી તથા શશિકાંતભાઈ ગોળાલા, આપ સૌ વધારે સમય નહીં લેતા સ્પર્ધાની અંદર દરેકને ડૉક્ટર સિજલબેનની વિનંતી કરીશ કે આપણા પરિવારમાં શ્રી લાયન પરિમલભાઈ વ્યાસજી પધાર્યા છે. આપણે એમને 2-4 તારીખથી યાદ કરીશું. ડૉક્ટર સિજલબેન દેસાઈ, આદરણીય શ્રી પરિમલભાઈ વ્યાસ છે જેઓ ખૂબ જ સામાજિક કાર્યકર છે. આપણા શ્રી સિજલબેન આ બીજા લાયનસ કરુણાબેન ચૌહાણજી ઉપસ્થિત છે જે મારી બાજુમાં બેઠા છે. કરુણાબેન ચૌહાણજીનો ડૉક્ટર સિજલબેન દેસાઈ બંને વિનંતી કરીશ કે તેઓ પરિવારના સિજલબેન. આદરણીય જંખનાબેનને વિનંતી કરીશ કે ડૉક્ટર હસ્તુલભાઈ શાહ સાહેબ કે જેઓ આપણી બાજુની ચાંદલે કોલેજના પીજી વિભાગના પ્રોફેસર છે. આજે જંખનાબેનને વિનંતી કે પ્રોફેસર અતુલભાઈ શાહ સાહેબનો પણ સન્માન કરવા વિનંતી. શ્રી જંખનાબેનની વિનંતી કે લાયન પ્રોફેસર કિરીટભાઈ શાહ સાહેબનો પણ આપણે અમરોલી પરિવાર વતી આપ સ્વાગત કરશો. જંખનાબેન પરમાર ભાઈ શ્રી જેવી ચૌધરી સાહેબની વિનંતી કે શ્રી શશિકાંતભાઈ ગોડાવાલાજી આપણી પાસે ઉપસ્થિત છે એમનો પણ આપ સ્વાગત કરશો. આદરણીય શ્રી ગોડાવાલા છે. શ્રી જેવી ચૌધરી સાહેબની વિનંતી કરીશ કે શ્રી લાયલ ત્રિવેદીજીનો પણ આપ અમરોલી પરિવાર વતી સ્વાગત કરશો. પાછળ શ્રી ત્રિવેદી સાહેબ જે બેઠા છે ભાઈ શ્રી જેવી ચૌધરી સાહેબની વિનંતી શ્રી ત્રિવેદી સાહેબનો પણ સ્વાગત કરાવી નથી. આભાર ચૌધરી સાહેબ. શ્રી જોશી સાહેબની વિનંતી કે
અમૃતભાઈ આહિર જે છે એ આજે આપણા નિર્ણાયક છે એ અમૃતભાઈ આહિરને આદરણીય જોશી સાહેબને વિનંતી કે શ્રી અમારા નિર્ણાયક શ્રી અમૃતભાઈ આહિર અમૃતભાઈ પરિવારમાંથી આશીર્વાદ કરશો ગુજરાત કાર્યક્રમ રામ પટેલ પરિવાર માંથી આવેલા એવા નિર્ણયસિંહ પારોલબેન મહિડાજી નું અમરોલી પરિવાર માંથી સ્વાગત કરવા વિનંતી પાછળ જે બેઠા છે પાછી હરોળના મિત્રો એમને એક મારી વિનંતી છે કે આગળ આવતા રહો જોશી સાહેબ પાસે પાછી હરોળ આખી ખાલી કરીને આવતા રહે કારણ કે જેમ જેમ નવા સ્પર્ધકો આવતા જાય છે જેને એલએલબી કરવું એ છૂટ છે પણ એલએલબી માં એડમિશન નહીં મળતા જાય એવો મગજ મારી છે સુરત જિલ્લામાંથી કેટલા પાર્ટિસિપન્ટ છે આજે ઉભા થઈ જાવ સુરત જિલ્લામાંથી તાપી જિલ્લામાંથી જો આવ્યા હોય તો આ તમે જે વકૃત્વ સ્પર્ધામાં આવ્યા છો ને એવી બીજી એક સ્પર્ધા 31 તારીખે છે કે દર વર્ષે આપણે કરીએ છીએ અમરોલી કોલેજની વિદ્યાર્થી અને વિદ્યાર્થીએ ભરેલું છે પણ રાષ્ટ્ર નિર્માણમાં રાષ્ટ્રના ઘડતરમાં યુવા શક્તિ એ વિષય પર 31 તારીખે રવિવારે આવી એક સરસ મજાની વકૃત્વ સ્પર્ધા અલથાણ ખાતે છે સુરત શહેર સુરત જિલ્લામાંથી જે કોઈ બી હોય કે વિદ્યાર્થીને ખુલ્લું આમંત્રણ છે આ કરીને ખાલી આપજો તમારું નામ તમારો મોબાઈલ નંબર કોલેજનું નામ લખજો ગુજરાતી હિન્દી ઇંગ્લિશ ત્રણમાંથી કોઈમાં પણ બોલી શકશે મારા વતી ચાવડા સાહેબ ને બધી છૂટ આપેલી છે મિત્રો જેઝેડ શાહ આર્ટસ અને એચપી દેસાઈ કોમર્સ કોલેજમાં હું કેટલી બધી વાર આવ્યો મને ખબર નથી ચાવડા સાહેબને ખબર છે અને સેજલબેનને કદાચ ખબર હશે અસંખ્ય વાર અહીંયા આવ્યો છું અને મને વારે ઘડી આવવાનું મળે છે અને યુવાન મિત્રોને મળવાનું ગમે છે માટે હું આવું છું કારણ કે પ્રોફેશનલી સિવિલ એન્જિનિયર કરો એટલે કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે સંકળાયેલો પણ મારી વધારે જે રૂચિનો વિષય છે તે રક્તદાન છે અને તમારા જેવા મિત્રોને મળવાનું મને ગમે છે માટે હું આવું છું અને મારે ચાવડા સાહેબનો ખૂબ આભાર એટલા માટે માનવો જોઈએ કે આવી ઘણી બધી સ્પર્ધા હોય ત્યારે મને ઘણી બધી વાર બોલાવે છે અને તમને બધાને મળવાનો મોકો આપે છે આજની જે વકૃત્વ સ્પર્ધા છે તેના બેઝમાં તમે બધા તૈયારી કરીને આવ્યા હશો એટલે તમને શુભેચ્છા અને ભાગ લેવા માટે અભિનંદન એડવાન્સમાં આપી દઈએ નિયમ પ્રમાણે કદાચ વિજેતા જજીસ 1-2-3 કે બહુ બધું 2 આશ્વાસન આપે પણ તમે એક સુરતને છેવાડે આવેલી સરસ મજાની કોલેજમાં આવ્યા આ સ્પર્ધામાં ભાગ લેવા આવ્યા એટલે મારી દ્રષ્ટિએ તમે બધા જ વિજેતા છો એટલે તમારા બધા પોતાના માટે આપણે એક વાર સારી પાડીએ આપણો નિયમ છે માટે 1-2-3 આપવા પડે પણ તમે જે ઉત્સાહથી ભાગ લો છો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એ તમારી વિજય છે બે વસ્તુ કહીને હું મારા વક્તવ્ય વિરામ આપીશ કારણ કે આપણે છોકરાઓને સાંભળવા ભેગા થયા છે મિત્રો
તમે ક્યારે સારું બોલી શકો, વક્તવ્ય ક્યારે સારું આપી શકો, જ્યારે તમે પોતે સંપૂર્ણ રીતે સ્વસ્થ હોય ત્યારે. સંપૂર્ણ સ્વસ્થ હોવું કોને કહેવાય? શારીરિક રીતે સ્વસ્થ, માનસિક રીતે સ્વસ્થ, અને આ બંને રીતે સ્વસ્થ રહેવા માટે તમારે તમારા જીવનમાં ઘણા બધા પ્રયોગો કરવા પડશે, ને તમે કરતા પણ હશો એવું માનું છું. કોન્સન્ટ્રેશન કોઈ પણ વિષયમાં લાવવું હોય તો ઘણા બધા રામદેવજી માંડીને બહુ બધા ટીવીમાં તમે જુઓ છો, એ લોકો મેડિટેશન મેડિટેશન ધ્યાન, તમને કદાચ સમય ન મળે તો જ્યારે સમય મળે ત્યારે તમારા પોતાની જાતની સાથે વાત કરવાનો થોડોક સમય ફાળવો છે. કમસે કમ રાતે સુવા જાવ ત્યારે વેન યુ આર ગોઈંગ ટુ યોર બેડ, 5 મિનિટ બેસીને શાંતિથી કોઈ જાતના વિચાર કર્યા વગર પોતાની જાત સાથે અંદરથી ઇન્ટ્રોસ્પેક્શન કરવાની તમે ટેવ પાડશો તો એને લીધે તમારું કોન્સન્ટ્રેશન ઓટોમેટિક વધશે એવું મારું નમ્રપણે માનવું છે. બીજી વાત જે મેં કહી છે સ્વસ્થ રહેવાની વાત છે, એટલે હું બધા ઘણા છોકરા છોકરીઓને જોઉં છું ને મળું છું, ઘણી બધી કોલેજમાં મેં વાતો કરી છે, યુનિવર્સિટીમાં પણ ઘણી બધી વાર મેં આ બાબતે વાત કરી છે કે આજની છોકરીઓને કરીના કપૂર થવાનું બહુ ગમે છે, ઝીરો ફિગર પર જ જાય, પણ પેઢીને ઝીરો ફિગર કરવાના લાખો રૂપિયા કરોડો રૂપિયા મળે છે, આપણને કશું મળતું નથી. એટલે તમે અઠવાડિયામાં એકવાર બહારનું જંક ફૂડ ખાઓ તેની તમે વાંધો નથી, પણ બાકીના 6 દિવસ તમારા મમ્મી જે તમને ઘરે ખવડાવે ને એ સાદું ભોજન લેજો, તો તમે સ્વસ્થ રહેશો એવું સાયન્સે પુરવાર કર્યું છે. એટલે સ્વસ્થ રહેવું હોય, વકૃત્વ સ્પર્ધામાં આગળ આવવું હોય તો શારીરિક સ્વાસ્થ્ય માટે આટલું જરૂર કરજો. એક નાનું ઉદાહરણ આપીશ કે ચેનલ સુરત પર